હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો એક પ્રશ્ન હું તમને પૂછીશ, જેનો જવાબ આપ સૌએ લખવાનો છે કોમેન્ટમાં. પ્રશ્ન તમારા માટે એવો છે કે હાલમાં જ યાઓશાંગ ફેસ્ટિવલ એ કયા રાજ્યમાં ઉજવવામાં આવેલો હતો? તો આન્સર લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. સાથે સાથે જેટલું પણ ચર્ચા કર્યું, જેટલું યાદ આવે એટલો લખવાનો પ્રયાસ કરવાનો છે મૌખિક રીતે. વિડીયો પોઝ કરી તમારો આન્સર લખો. શરૂ કરીએ આજનો વિડીયો 12મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે આજના વિડીયોની અંદર, હાલમાં જ રામચંદ્ર પોડેલ એમને કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો હમણાં જ રાષ્ટ્રપતિનું ઇલેક્શન થયું હતું આ દેશની અંદર અને નવા રાષ્ટ્રપતિ બન્યા છે રામચંદ્ર પોડેલ. આ વાત કરું છું નેપાળની. નેપાળના નવા રાષ્ટ્રપતિ બન્યા છે રામચંદ્ર પોડેલ. કોનું સ્થાન લેશે? તો કે શ્રીમતી વિદ્યાદેવી ભંડારી છે એમનું સ્થાન લેશે રામચંદ્ર પોડેલ. તો હાલમાં જ નેપાળની અંદર રાષ્ટ્રપતિની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું અને નવા રાષ્ટ્રપતિ તરીકે રામચંદ્ર પોડેલ ચૂંટાઈ આવ્યા છે. વિદ્યાદેવી ભંડારીનું સ્થાન લેશે. હવે જેમ આપણો દેશ પ્રજાસત્તાક બન્યો, જ્યારે પણ પ્રજાસત્તાક દેશ બને ત્યારે દેશની અંદર રાષ્ટ્રપતિ છે, બરાબર, એની નિયુક્તિ થાય. તો આપણો દેશ પ્રજાસત્તાક બન્યો તો 26મી જાન્યુઆરી 1950. ઓકે, આ એ દિવસ છે જ્યારે આપણો દેશ ભારત પ્રજાસત્તાક બન્યો. તો નેપાળ ક્યારે પ્રજાસત્તાક બન્યું? નેપાળને ઘણો સમય લાગી ગયો. નેપાળ છે 2008ની અંદર પ્રજાસત્તાક બન્યું, બરાબર. ગણતંત્ર ક્યારે બન્યું નેપાળ? તો કે 2008. બાકી નેપાળના વડાપ્રધાન પૂછી શકે, એ પણ થોડાક સમય પહેલા જ બન્યા છે. પુષ્પકુમાર દહલ એ નેપાળના વડાપ્રધાન બન્યા છે. એમનું જે નિકનેમ છે એ શું છે? પ્રચંડ, બરાબર. પ્રચંડ એમનું નિકનેમ છે, પુષ્પકુમાર દહલ, જે પ્રચંડ તરીકે પણ ઓળખાય છે. બાકી નેપાળની રાજધાની ઘણી વાર પૂછાતી હોય છે. કાઠમંડુ નેપાળની રાજધાની છે અને નેપાળનું ચલણ, જેમ ભારતનું ચલણ ભારતીય રૂપિયો છે એમ નેપાળનું ચલણ નેપાળી રૂપિયો છે. ક્લિયર? તો આટલું આપણે યાદ રાખીશું. બાકી અન્ય અગત્યના મુદ્દા નેપાળ વિશે જોઈએ, જે તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. થોડુંક રિવિઝન કરી લઈએ. તો આપણે અગાઉ ઓલરેડી આ મુદ્દાનો અભ્યાસ થઈ ચૂક્યો છે. જેમ કે નેપાળ અને ભારત વચ્ચે સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ થાય છે. આ વર્ષની જે આવૃત્તિ છે એનું આયોજન ક્યાં થયું હતું? તો કે નેપાળમાં, બરાબર. નેપાળમાં આયોજન થયેલું. બાકી હરિયાણાના કુરુક્ષેત્રની અંદર દર વર્ષે આંતરરાષ્ટ્રીય ગીતા ફેસ્ટિવલ અથવા તો આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ એની ઉજવણી થાય છે. નેપાળ એમાં પાર્ટનર કન્ટ્રી બન્યું હતું અને પાર્ટનર રાજ્ય કયું બન્યું હતું? તો કે મધ્યપ્રદેશ. નેપાળમાંથી આપણે 2 શાલિગ્રામ પથ્થર લાવ્યા ભારતની અંદર. એમાંથી આપણે અયોધ્યાના મંદિર માટે ભગવાન શ્રી રામ અને સીતા માતાની મૂર્તિનું નિર્માણ કરવાનું. શાલિગ્રામ મોટા પથ્થર હોય અને એમાંથી છે નાના નાના પથ્થરોનું નિર્માણ કરવામાં આવે. નાના મૂર્તિનું નિર્માણ કરવામાં આવે. મોટા પથ્થરમાંથી આખું એક મૂર્તિનું સ્વરૂપ આપવામાં આવે. હાલમાં જ દાંડી યાત્રા દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો દાંડી યાત્રા દિવસ છે આ 12મી માર્ચે ઉજવાય છે. તો આપણો આન્સર થશે ઓપ્શન એ, 12મી માર્ચ. 12 માર્ચ 1930 આ એ દિવસ છે કે જ્યારે દાંડી યાત્રાની શરૂઆત થઈ હતી, બરાબર. તો 12મી માર્ચે દાંડી યાત્રા દિવસ ઉજવાય છે. મીઠાના કાયદાનો ભંગ કરવા માટે આ દાંડી યાત્રા શરૂ થઈ હતી. અંગ્રેજોએ મીઠું છે એના ઉપર એટલો બધો ટેક્સ લગાડ્યો કે મીઠાના ભાવ છે એકદમ આસમાને પહોંચી ગયા હતા. તો એ મીઠાના કાયદાનો ભંગ કરવા માટે છે, બરાબર, આપણે દાંડી યાત્રા શરૂ કરી હતી. મીઠું એક જીવન જરૂરિયાતની વસ્તુ છે, બરાબર, અને એના ઉપર અઢળક ટેક્સ નાખી, બરાબર, અને અંગ્રેજો છે આવક કરતા હતા. તો એ કાયદાનો ભંગ કરવા માટે 12 માર્ચ 1930ના રોજ છે, બરાબર, ગાંધીજીએ દાંડી યાત્રા શરૂ કરી. ગાંધીજી છે એમણે પોતાના 78 સાથીદારો એમની સાથે આ દાંડી યાત્રા છે એની શરૂઆત કરી હતી. અને શરૂઆત ક્યાંથી કરી? તો કે અમદાવાદના સાબરમતી આશ્રમથી. પાછળથી આની અંદર 2 સાથીદારો જોડાયા. શરૂઆત થઈ ત્યારે 78 હતા, બરાબર. પાછળથી 2 સાથીદારો જોડાયા એટલે કુલ 80 + 1 ની અંદર ગાંધીજીનો સમાવેશ થાય છે. તો કુલ 81 લોકો છે. જ્યારે દાંડી પહોંચ્યા, બરાબર, ત્યારે કુલ 81 લોકો હતા. શરૂઆત કરી ગાંધીજીએ 78 સાથીદારો સાથેથી, પાછળથી 2 જોડાણા એટલે 80 અને વત્તા 1 ગાંધીજી, એટલે કુલ 81 લોકો છે દાંડી સ્મારક પહોંચ્યા.
સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી એમણે કુલ 384 કિલોમીટરનું ડિસ્ટન્સ કાપેલું અને 5મી એપ્રિલ 1930 ના રોજ દાંડી પહોંચેલા. 6ઠી એપ્રિલની વહેલી સવારે 1930 ના રોજ છે એમણે મીઠાના કાયદાનો ભંગ કર્યો. ચપટી મીઠું લઈ અને એમ કીધું કે ભાઈ મેને નમક કા કાનૂન તોડ દિયા. આ રીતે હતી દાંડી યાત્રાનું એક ટૂંકમાં આપણે સારાંશ જોયો. ચલો એના પછી ઈસરો દ્વારા જાહેર કરવામાં આવેલા લેન્ડસ્લાઇડ ઇન્ડેક્સ એમાં કયો જિલ્લો ટોચ પર રહ્યો? રુદ્રપ્રયાગ આ એ જિલ્લો છે ઉત્તરાખંડનો જે સૌથી વધારે લેન્ડસ્લાઇડ થાય છે. જ્યાં 2 ઉત્તરાખંડના જિલ્લા એવા છે કે જ્યાં સૌથી વધારે લેન્ડસ્લાઇડ થાય છે. એક તો છે રુદ્રપ્રયાગ અને બીજું છે ટેહરી. તો ઉત્તરાખંડની અંદર મોસ્ટલી સૌથી વધારે પ્રમાણમાં ઈસરોને લેન્ડસ્લાઇડિંગની ઘટના જોવા મળેલી અને રુદ્રપ્રયાગ અને ટેહરી છે બરાબર એ દેશમાં ભૂસ્ખલનનું સૌથી વધુ જોખમ ધરાવતા જિલ્લાઓ છે. ઓકે, હવે આ જે ઇન્ડેક્સ તૈયાર કર્યો ઈસરોએ આમને તૈયાર કરી નાખ્યો તો કે નહીં. આમાં એમણે 1998 થી લઈ અને 2022 સુધીના ડેટાનો સ્ટડી કર્યો. તમે જોવો છો લેન્ડસ્લાઇડ બિટવીન 1998 થી 22. તો આટલા ડેટાનો એમણે અભ્યાસ કર્યો અને પછી એમણે એવું કીધું કે ભાઈ ઉત્તરાખંડ રાજ્યની અંદર સૌથી વધારે લેન્ડસ્લાઇડ ધરાવતા જિલ્લાઓ છે. મીન્સ કે આ રુદ્રપ્રયાગ અને ટેહરી છે સૌથી વધારે ભૂસ્ખલનમાં જોખમ હોય એવા જિલ્લા છે. બરાબર. આમાં એમણે કેટલા રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો અભ્યાસ કર્યો તો કે ભારતના 17 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશો એમના ભૂસ્ખલનના પ્રભાવિત જિલ્લાઓ છે એનો અભ્યાસ કર્યો. શું આ હિમાલયન એટલે કે પહાડી રાજ્યો સિવાય બીજા કોઈ રાજ્યની અંદર પણ આ પ્રકારની ઘટનાઓ જોવા મળે છે? તો કે ચોક્કસ જોવા મળે છે. કેરળની અંદર મલપ્પુરમ અને થ્રિસુર અને પલક્કડ જિલ્લાઓ છે અને કોઝિકોડ ત્યાં પણ આવી બધી ઘટનાઓ લેન્ડસ્લાઇડિંગની જોવા મળે છે. ખાલી પહાડી વિસ્તારો ના હોય તો પણ અમુક હિમાલયન રાજ્યો ન હોય મીન્સ કે એવા બધા જે શહેરો અથવા તો જિલ્લાઓ છે ત્યાં પણ આ પ્રકારની ઘટના જોવા મળે છે. બાકી હિમાલયન પ્રદેશો છે ત્યાં તો સૌથી વધારે પ્રમાણમાં ભૂસ્ખલન જોવા મળે છે. દેશની અંદર સૌથી વધારે ભૂસ્ખલન થતું હોય તો એ હિમાલયન રાજ્યની અંદર. બરાબર. જમ્મુ કાશ્મીર પણ એની અંદર આવી ગયું, રાજૌરી, પૂંચ ત્યાં પણ થાય છે. પછી સિક્કિમ છે ત્યાં દક્ષિણ અને પૂર્વ સિક્કિમ આ બે જિલ્લાઓ છે. એના નામ એકચ્યુઅલમાં હવે બદલાઈ ગયા છે પણ આપણે હજી પણ એને દક્ષિણ અને પૂર્વ સિક્કિમ એવું જ આપણને ન્યૂઝમાં જોવા મળે છે. તો દક્ષિણ અને પૂર્વ સિક્કિમ ત્યાં પણ આપણને આ લેન્ડસ્લાઇડિંગની ઘટના જોવા મળે છે. બરાબર. ચલો એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે તાશી દિંગ મઠ ત્યાં હાલમાં જ ભૂમચુ મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી છે. આ કયા રાજ્યમાં આવેલું છે? મીન્સ તાશી દિંગ મઠ છે ક્યાં આવેલું છે? આ સિક્કિમની અંદર આવેલું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ભૂમચુ મહોત્સવ તાશી દિંગ મઠમાં ઉજવાયેલો અને તાશી દિંગ મઠ ક્યાં આવ્યું તો કે સિક્કિમમાં. પ્રશ્નમાં એવું પણ આવે કે ભાઈ ભૂમચુ મહોત્સવ ક્યાં ઉજવાયેલો? ડાયરેક્ટ આન્સર આવે સિક્કિમ. બાકી સિક્કિમની અંદર DRDO છે એમણે સૌથી પહેલું એવલાન્ચ મોનિટરિંગ રડાર સ્થાપ્યું છે. આ બર્ફીલા વાવાઝોડા વિશે માહિતી આપશે. સિક્કિમમાં નવા રાજ્યપાલ હમણાં બન્યા હતા લક્ષ્મણ પ્રસાદ શર્મા, એમને યાદ રાખી લઈએ. સિક્કિમમાં એક નવી યોજના શરૂ થઈ હતી મેરો રૂપ મેરો સંતતિ. આ એવી યોજના છે કે કોઈ પણ બાળકનો જન્મ થાય સિક્કિમની અંદર તો સિક્કિમની સરકાર 100 પ્લાન્ટનું વાવેતર કરશે, 100 છોડવાઓનું વાવેતર કરશે એક બાળકના જન્મ દીઠ. સિક્કિમ છે ત્યાં મામલે સાઇટ આવેલી છે એને જીઓ એડિકેટેડ સાઇટનો દરજ્જો આપવામાં આવેલો છે અને સિક્કિમની અંદર નવું વર્ષ છે ને લુસોંગ અથવા તો નામસોંગ નામથી ઓળખવામાં આવે છે. ક્લિયર? તો આટલા અગત્યના પોઈન્ટ સિક્કિમ વિશે આપણે યાદ રાખીએ. એસસીઓના મુખ્ય ન્યાયાધીશોની બેઠક એકચ્યુઅલમાં એમની 18મી બેઠક થઈ હતી. તો એનું આયોજન ભારતના કયા શહેરમાં થયેલું છે? એક હમણાં જ G20ની વિદેશ મંત્રીઓની બેઠક પણ આ જ શહેરમાં થઈ હતી. ગઈકાલે જ આપણે વાત કરી હતી G20ના વિદેશ મંત્રીઓની બેઠક ક્યાં થઈ હતી? નવી દિલ્હીમાં. તો આપણો આન્સર છે નવી દિલ્હી. એસસીઓના મુખ્ય ન્યાયાધીશોની બેઠકનું આયોજન પણ નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે. 18મી બેઠક છે. બરાબર. અને બાકી ભારત છે 2023 માટે એસસીઓની અધ્યક્ષતા કરી રહ્યું છે, G20ની અધ્યક્ષતા કરી રહ્યું છે. બરાબર. આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણને ભારતમાં મળી છે. એક સાથે ઘણી બધી ઇવેન્ટોની આપણે અધ્યક્ષતા 2023માં કરીએ છીએ. 2023ની એસસીઓની થીમ છે સિક્યોર એસસીઓ. એસસીઓની સ્થાપના 15 જૂન 2001ના રોજ થયેલી. એસસીઓનું મુખ્ય મથક ચીનના બીજિંગની અંદર આવેલું છે. એસસીઓના સભ્ય દેશોની સંખ્યા જૂની બુક તમે રાખીને બેઠા હશો જનરલ નોલેજની તો એમાં 8 બતાવતું હશે.
કરેક્શન કરી લેજો, હમણાં જ 9મો સભ્ય દેશ બની ગયો છે ઈરાન, ઓફિશિયલી એસસીઓ ની અંદર જોડાઈ ગયું છે અને ભારતની અંદર જે એસસીઓ ની ઇવેન્ટ થવાની છે એમાં ઈરાન પહેલી વખત ભાગ લે છે, બરાબર. તો એસસીઓ ના સભ્ય દેશો યાદ રાખીએ: ચીન, ભારત, ઈરાન, કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, રશિયા, પાકિસ્તાન, તજાકિસ્તાન અને ઉઝબેકિસ્તાન, બરાબર. તો આ કુલ એસસીઓ ના 9 સભ્ય દેશો છે, એમને યાદ રાખીશું. મહિલા પ્રીમિયર લીગ એના મેસ્કોટ તરીકે નીચેનામાંથી કોને પસંદ કર્યું છે? મહિલા પ્રીમિયર લીગ 2023માં સૌથી પહેલી વખત થાય છે. આ આઈપીએલ પુરુષોની વાત કરીએ એવી જ એક ઇવેન્ટ છે આ મહિલા પ્રીમિયર લીગ. પુરુષોમાં જેને આપણે આઈપીએલ કહીએ છીએ એને આપણે મહિલાઓ માટે એમપીએલ નામ આપ્યું છે, મહિલા પ્રીમિયર લીગ, બરાબર. તો આઈપીએલ ની શરૂઆત ક્યારે થઈ? 2008માં સૌથી પહેલી આઈપીએલ રમાઈ હતી અને મહિલાઓની એમપીએલ સૌથી પહેલી વખત 2023માં આપણે જોઈ રહ્યા છીએ. તો વાત કરીએ હવે આ મહિલા પ્રીમિયર લીગના મેસ્કોટની. તો મેસ્કોટ તરીકે શક્તિને પસંદ કર્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર છે. શક્તિ શું છે? એક પ્રકારનો વાઘ છે. તો હાલમાં જ મહિલા પ્રીમિયર લીગના મેસ્કોટ તરીકે શક્તિને પસંદ કર્યું છે, જે એક પ્રકારનો વાઘ છે, બરાબર. તો બાકી વાત કરું તો આના ટાઇટલ સ્પોન્સર કોણ બન્યું છે? ટાઇટલ સ્પોન્સર બન્યું ટાટા ગ્રુપ અને મીડિયા રાઇટ્સ કોને મળ્યા? તો કે વાયાકોમ 18. વુમન્સ પ્રીમિયર લીગ છે એનું આયોજન ક્યાં થવાનું છે? રાજ્ય યાદ રાખી લો: મહારાષ્ટ્ર અને શહેર છે તો મુંબઈ. તો મુંબઈની અંદર આનું આયોજન થવાનું છે. 2023માં સૌથી પહેલી વખત આપણે કરીએ છીએ. બાકી પુરુષોની આઈપીએલ 2008માં સૌથી પહેલી વખત રમાઈ હતી. હા, બીજું એવું પૂછે કે મહારાષ્ટ્ર અને મુંબઈમાં આનું આયોજન થવાનું છે કયા સ્ટેડિયમમાં? ડીવાય પાટીલ સ્ટેડિયમ અને બરાબર સ્ટેડિયમ, આ બંને સ્ટેડિયમમાં આનું આયોજન થશે. તો મુંબઈની અંદર જ આખી વુમન્સ પ્રીમિયર લીગ રમાવાની છે. બાકી કુલ આની અંદર 5 ટીમ છે. 5 ટીમને નામ આપી દીધા છે, એમના ઓનરશિપ આપી દીધી છે કે કોણે કોણે ખરીદેલી છે. ગુજરાત જાયન્ટ અદાણી ગ્રુપે લઈ લીધું, મુંબઈ રિલાયન્સે લઈ લીધું, રોયલ ચેલેન્જર બેંગ્લોર છે ડીઆઈજીઓ લઈ લીધું છે, દિલ્હી કેપિટલ જેડબ્લ્યુએસ એમણે લઈ લીધું છે અને યુપી વોરિયર કેપ્રી ગ્લોબલે લઈ લીધું છે. તો બધી ટીમના ઓનર પણ આપણે યાદ રાખી લઈએ, એકાદાના ઓનર પણ પૂછી શકે છે. ચાલો, એના પછી હાલમાં જ ઇન્ક્લુઝિવ ઇલેક્શન્સ ઇન્ટિગ્રિટીના વિષય ઉપર 3જી આંતરરાષ્ટ્રીય સંમેલનનું આયોજન કોણે કરેલું છે? ઓપ્શન આપેલા છે, આમાંથી કહેવાનું છે કે આનું આયોજન કોણે કર્યું? આનું આયોજન કર્યું ભારતના ચૂંટણી પંચે. ઇલેક્શન આવે એના ઉપરથી થોડોક અંદાજો આવી જાય કે આ ચૂંટણી પંચે આયોજન કર્યું હશે. તો 3જા આંતરરાષ્ટ્રીય સંમેલન છે એનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ક્લુઝિવ ઇલેક્શન ઇન્ટિગ્રેટેડ પર 3જું આંતરરાષ્ટ્રીય સંમેલન છે. ચૂંટણી પંચનું આયોજન કરે છે, બરાબર. બાકી એક હમણાં જ ભારતની અંદર ચૂંટણી કમિશનર અને મુખ્ય ચૂંટણી કમિશનરની નિયુક્તિ અંગે એક ચુકાદો આપ્યો છે સુપ્રીમ કોર્ટે. કે પહેલા કેવું હતું કે ચૂંટણી કમિશનર અને મુખ્ય ચૂંટણી કમિશનરની નિયુક્તિ રાષ્ટ્રપતિ દ્વારા થતી હતી. હવે રાષ્ટ્રપતિ દ્વારા પ્રધાનમંત્રીની સલાહકાર સમિતિના મદદથી રાષ્ટ્રપતિએ ચૂંટણી કમિશનર અને મુખ્ય ચૂંટણી કમિશનરને નિયુક્ત કરવાના રહેશે. આ ઉપરાંત બીજા પણ 2 હોદ્દેદારો છે આની અંદર ભાગ લેશે નિયુક્તિમાં. ખાલી રાષ્ટ્રપતિ નહીં, એમના ઉપરાંત લોકસભાના વિરોધ પક્ષના નેતા અને ભારતના મુખ્ય ન્યાયાધીશ, આ ત્રણેય મળી અને જે ચૂંટણી પંચ છે એમાં મુખ્ય ચૂંટણી કમિશનર અને અન્ય 2 ચૂંટણી કમિશનરો છે એની નિયુક્તિ કરશે. બાકી ભારતના બંધારણની અંદર ભાગ 15 ચૂંટણી સાથે સંબંધિત છે. ચૂંટણી પંચની સ્થાપના 25 જાન્યુઆરી 1950ના રોજ થયેલી. ભારતના બંધારણનો અમલ આવ્યો એના 1 દિવસ પહેલા ચૂંટણી પંચની સ્થાપના થયેલી. ઓકે. અને હાલમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર છે. એમની સહાય માટે 2 અન્ય ચૂંટણી કમિશનરમાં અનુપ ચંદ્ર પાંડે અને અરુણ ગોયલનો સમાવેશ થાય છે. ક્વિક ન્યૂઝ ઉપર ચર્ચા કરી લે. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન: સાવિત્રીબાઈ અને જ્યોતિબા ફૂલે એમણે કયા વર્ષે કન્યાઓ માટે ભારતમાં સૌપ્રથમ શાળાઓની શરૂઆત કરી હતી? કન્યાઓ માટે અથવા તો મહિલા વિદ્યાર્થીનીઓ માટે એમણે શાળાઓની સૌથી પહેલી વખત શરૂઆત કરી 1848માં. હવે તમને એમ થાય આમાં કરંટ અફેર ક્યાં આવ્યું? તો હમણાં જ તમને કહી દઉં, સાવિત્રીબાઈ ફૂલે છે, બરાબર, એમની જન્મ જયંતિ ગઈ હતી. તો એના સંદર્ભમાં છે આ પ્રશ્ન તમારી પરીક્ષામાં આવી શકે છે, બરાબર. તો બંને મળીને 1848ની અંદર છે આ શરૂ કરી હતી. કન્યાઓ માટે ભારતની અંદર સૌપ્રથમ શાળાઓની શરૂઆત કરી. હાલમાં ભારતના કયા રાજ્યની સરકારે 4થી મહિલા પોલિસી જાહેર કરી છે અથવા તો 4થી મહિલા નીતિ જાહેર કરી છે? મહારાષ્ટ્ર છે.
એમણે આ મહિલા નીતિ જાહેર કરી છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકારે આરોગ્ય મહિલા યોજના છે એની શરૂઆત કરી છે? આરોગ્ય મહિલા યોજના છે એ શરૂ કર્યું છે તેલંગાણાની સરકારે. તેલંગાણાએ પોતાના રાજ્યની અંદર સર્વે કરાવ્યો અને સર્વેમાં એવું જોયું કે 40% વધુ મહિલા છે એ તેલંગાણા રાજ્યની અંદર બીમાર રહે છે, જેને પ્રાથમિક સારવાર પણ નથી મળતી. તો આરોગ્ય મહિલા યોજના અંતર્ગત છે મહિલાઓને ફ્રીમાં મેડિસિન આપવામાં આવશે, બરાબર. તો એ પ્રકારની યોજના તેલંગાણાને સરકારે શરૂ કરી છે. જનરલ રાવત યંગ ડિફેન્સ ઓફિસર્સ એક્સચેન્જ પ્રોગ્રામ એ કયા ભારત અને કયા દેશ વચ્ચે આયોજિત કરવામાં આવ્યો છે? એકચ્યુઅલમાં એવો પ્રોગ્રામ છે કે ભારતના યંગ ઓફિસર એ દેશમાં જાય અને તે દેશના યંગ ઓફિસર ભારતમાં આવે. તો આ જનરલ બિપિન રાવતના નામ ઉપરથી એને નામ આપેલું છે જનરલ રાવત યંગ ડિફેન્સ ઓફિસર એક્સચેન્જ પ્રોગ્રામ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં જ ભારતે 74માં ટ્રેન્ડજા મેમોરિયલ ઇન્ટરનેશનલ બોક્સિંગ ટુર્નામેન્ટ એમાં કુલ 8 મેડલ જીત્યા, જેમાં 3 સિલ્વર અને 5 બ્રોન્ઝ મેડલનો સમાવેશ થાય છે. ખાલી કહેવાનું એટલું છે કે આનું આયોજન કયા દેશમાં થયું? તો બલ્ગેરિયાની અંદર આનું આયોજન થયેલું. આમાં કોણે કયા મેડલ મેળવ્યા કંઈ યાદ રાખવાની જરૂરિયાત નથી. ભારતના પર્યટન મંત્રાલયે આઈટીબી બર્લિન 2023માં આંતરરાષ્ટ્રીય ગોલ્ડન સિટી ગેટ ટુરિઝમ એવોર્ડ 2023માં ગોલ્ડન અને સિલ્વર સ્ટારથી છે ભારતના પર્યટન મંત્રાલયને સન્માનિત કરવામાં આવેલું છે. કહેવાનું એટલું છે કે એનું આયોજન કયા દેશમાં થયેલું છે? બર્લિન ઉપરથી ખબર પડી જાય કે એનું આયોજન જર્મનીમાં થયેલું છે, તો આન્સર આવશે જર્મની. યેલોસ્ટોન નેશનલ પાર્ક એમની 151મી વર્ષગાંઠની ઉજવણી કયા દેશમાં કરવામાં આવી છે? આ યેલોસ્ટોન નેશનલ પાર્ક ઇન શોર્ટ કયા દેશમાં આવેલો છે? કહેવાનું એટલું છે, તો આ અમેરિકાનો છે. હવે તમને કદાચ મગજમાં પ્રશ્ન થાય કે આ યેલોસ્ટોન નેશનલ પાર્ક આપણા ભારતનો તો છે નહીં, તો એટલો બધો અગત્યનો શું કામ? તો તમને કહી દઉં કે આ વિશ્વનો સૌથી પહેલો નેશનલ પાર્ક છે, એટલા માટે અગત્યનું છે. વિશ્વમાં સૌથી પહેલો કોઈ નેશનલ પાર્ક બન્યો હોય, બરાબર, તો એ યેલોસ્ટોન નેશનલ પાર્ક હતો, એ અમેરિકાની અંદર આવેલો છે, બરાબર. આ બધું જીકેની દ્રષ્ટિએ અગત્યનું છે, બરાબર. અને શું ભણાવવાનું છે એ તમારે મારા ઉપર છોડી દેવાનું. તમને જેટલું કન્ટેન્ટ આપું એ બધું તમારે તૈયાર કરવાનું. જે અગત્યનું લાગતું હોય એવું જ કન્ટેન્ટ આપણે લેતા હોઈએ છીએ, બરાબર. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, પ્લે સ્ટોરમાં પણ મળી જશે. અને બાકી તમને વેબસાઇટમાંથી પણ ડાયરેક્ટ એન્ડ્રોઇડ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન મળશે. તો આપણી વેબસાઇટ વિઝિટ કરી ત્યાંથી પણ તમે ડાયરેક્ટલી ડાઉનલોડ કરી શકો છો. આપણું પેઇડ કન્ટેન્ટ તમે એપ્લિકેશનમાં એક્સેસ કરી શકો છો, બરાબર. અને બાકી વેબસાઇટની અંદરથી પણ તમારે એપ્લિકેશન ડાઉનલોડ ન કરવી હોય તો ખાલી આ વેબસાઇટ ખોલો stareducation.net.in, બરાબર. અથવા ગૂગલમાં સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર લખશો તો પહેલી જ આપણી વેબસાઇટ આવશે, બરાબર. આ વેબસાઇટ ઉપરથી તમે આપણું તમામ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની પણ જરૂરિયાત નહીં રહે. ફોનમાં સ્પેસનો પ્રોબ્લેમ થતો હોય, બરાબર, તો તમે આપણી વેબસાઇટ ઉપરથી પણ બધું એક્સેસ કરી શકો છો. કોર્સ લઈને તમે વેબસાઇટમાંથી પણ જોઈ શકો છો. પીસીમાંથી તમે મોટી સ્ક્રીનમાં પણ આપણી કોર્સ છે એ જોઈ શકો છો. લેપટોપનો યુઝ કરી શકો છો, બરાબર. તો એ બધું આપણું કન્ટેન્ટ પીસીમાંથી પણ એક્સેસ કરી શકાશે. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.